आज का त्योहार है अब ये ही जुगे तेरी लाज हम रखे तेरे नबी शब्द मां जगदम्बे है भवानी मर्द मावड़ा। મિત્રો ડેમો જોઈને તમને ખબર તો પડે ગઈ છે કે એડિટિંગ આપણે કયા પ્રકારનું કરવાનું છે। મિત્રો વિડીયો સ્ટાર્ટ થાય પહેલા વિડીયોને કરેલો લાઈક, ચેનલને કરેલો સબસ્ક્રાઇબ, આપણે કરી લે વિડીયો સ્ટાર્ટ। મિત્રો સૌથી પહેલા આપણે કાઇનમાસ્ટરની અંદર આવી ગયા છે, એના પછી આપણે આની અંદર જઈ અને 9:16 નો રેશિયો લઈ લેવાનો છે આવી ટાઈપે। એના પછી આપણે જે આમાં જઈને બ્લેક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે આવી ટાઈપે અને 15-16 સેકન્ડનો કરી લેવાનો છે આટલી ટાઈપે। એક્સ્ટ્રા પાર્ટ આપણે પછી કાપી લેશે। એના પછી આપણે લેયરમાં જવાનું છે, મીડિયમ જવાનું છે, જે તમને મટીરિયલ છે ને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે। એના પહેલાં આપણે આવો શેડો લઈ લેવાનો છે અને આને આપણે કરી લેવા આનામાં જઈને ફૂલ સ્ક્રીન આવી ટાઈપે। આની લેન્થ આપણે આના જેટલી કરી લઈએ। એના પછી આપણે જે વિડીયો છે એ લઈ લેવાનો છે આવી ટાઈપે। તો આપણે વિડીયો લઈ લે, લેયરમાં જઈને મીડિયમ જઈ અને આપણે વિડીયો ડાઉનલોડ કરેલો છે ઓલરેડી તાનાજીનો, એ આપણે વિડીયો લઈ લઈએ ફટોફટ। તો આ છે વિડીયો અને વિડીયોને આપણે લઈ લઈએ અને આને આપણે ફૂલ સ્ક્રીન આવી ટાઈપે કરી લઈએ આવી ટાઈપે। અને આને આ 3 ટપકામાં જાય એને સેન્ડ ટુ બેક કરી લેવાનો છે અને વિડીયોનો આપણે અમુક પાર્ટ છે એ આપણે કાપી લઈએ। તો આટલો પાર્ટ આપણે વિડીયોનો અહીંથી આવી ટાઈપે કાપી અને વિડીયોને આપણે ટચ કરીએ આવી ટાઈપે ટચ કરી અને આગળ કરી લઈએ આવી ટાઈપે। એના પછી આપણે એક વિડીયો લેયરમાં જાય અને મીડિયમમાં જે પણ આપણે વિડીયો બનાવીએ એડિટિંગ કરીને એ આપણે વિડીયો લઈ લેવાનો છે આવી ટાઈપે અને ઉપર એડમિટ કરી લેવાનો છે, આવો ગ્રીન સ્ક્રીનમાં બનાવી લેવાનો છે। એના પછી આપણે વિડીયોને આવી ટાઈપે ક્રોપ પણ કરી લેવાનો છે, એક્સ્ટ્રા પાર્ટ છે એ જતો રહે। તો હાલમાં તો આપણે નથી ક્રોપ કરવો। એના પછી આપણે જો આની અંદર જઈ વિડીયોને ટચ કરી અને આમાં કોમા કિંગમાં જવાનું છે આવી ટાઈપે ને આવી ટાઈપે આપણે એક્ઝિટ પણ કરી લેવાનું છે। અને વિડીયોને આપણે જોઈ લો પાછલો પાર્ટ છે એ થોડો થોડો આપણે દેખાય છે, એના આપણે ક્રોપ કરી લઈએ આવી ટાઈપે અને જોઈ લઈએ। તો મિત્રો આ વિડીયો આપણો કમ્પ્લીટ આવી ટાઈપે થઈ ગયો છે અને આપણે વિડીયોની સેજ પણ સાઈડ આટલી રાખીએ અને જે એક્સ્ટ્રા પાર્ટ છે એ વિડીયોને આગળ એ આપણે કાપી લેવાના છે આવી ટાઈપે કાતણીમાં જઈ અને આપણે આવી ટાઈપે કાપી લેવાના છે। બિલકુલ બધા પાર્ટ આપણે કાપી લેવાના છે આવી ટાઈપે અને વિડીયો આપણો એકદમ તૈયાર થઈ ગયો છે। એકદમ ટિકટોકમાં આની રેન્જ વધારે છે તો આપણે એના માટે વિડીયો ખાસ બનાવ્યો તો આપણે જે વિડીયોનો અવાજ છે સાઉન્ડ છે એ આપણે ઇફેક્ટ બંધ કરી લઈએ। તો આ છે વિડીયોનો સાઉન્ડ ઓફ અને હવે તમે જોઈ શકો છો વિડીયો આપણો એકદમ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો મિત્રો। આનું મ્યુઝિક આપણે પહેલેથી આપી દેવાનું છે, જે ડેમોમાં તમને જોવા મળ્યું છે એવી ટાઈપે મ્યુઝિક પણ। તો આવી ટાઈપે એડિટિંગ થાય છે। જે મિત્રોને પસંદ આવે તમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને એના પછી આની અંદર જઈ અને આપણે ફૂલ એચડીમાં સેવ કરી લેવાનું છે આવી ટાઈપે। જો તમને આ વિડીયો પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને આવા વિડીયો તમને રોજ જોવા મળશે અમારી ચેનલની અંદર।